નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. આજનો વિડિયો લેક્ચર શરૂ કરીએ ને તે પહેલા એક નાનકડી વાત કહું તમને. ધારો કે તમારી પાસે ઘણી બધી ચોકલેટ છે અને એ ઘણી બધી ચોકલેટને તમે ખુલ્લામાં મૂકી રાખેલી છે. હવે એ ચોકલેટ છે ને એટલે એમાં તો કેડી જતી રહેશે. હવે એ ચોકલેટ તો ખાવા લાયક નહીં રહી. શું કહેવા માંગુ છું તે ખ્યાલ આવે? ફ્લો ચાર્ટ. લાસ્ટ ટોપિક. સરસ મજાનો ખેતરમાં પાક ઉગી ગયો ને આ પાક ઉગ્યો ને હવે રેડી થઈ ગયો, કાપી પણ નાખ્યો. છેલ્લા વિડિયો લેક્ચરની અંદર આપણે પાકની કાપણી કરી. હવે એ પાક તો કપાઈ ગયો. હવે એ પાકને એમને ખુલ્લામાં તો નહીં મૂકી શકાય. જો એ પાકને ખુલ્લામાં મૂકીએ તો આપણી ચોકલેટમાં જેમ કીડી લાગી ગઈ તેમ તેમાં પણ કોઈ સૂક્ષ્મ જીવ નુકસાન પહોંચાડશે. હું શું કહેવા માંગુ તેમાં ખ્યાલ આવે? એટલે હવે આપણો પાક રેડી થઈ ગયો ને એટલે આપણો ફ્લો ચાર્ટનો લાસ્ટ ટોપિક આપણે શીખવા તરફ જઈ રહ્યા છે. અને અહીં આપણો ફ્લો ચાર્ટનો લાસ્ટ ટોપિક કયો છે? સંગ્રહ. કયો છે લાસ્ટ ટોપિક આપણો? સંગ્રહ. વિદ્યાર્થી મિત્રો, ધારો કે પાક રેડી થઈ ગયો, કાપણી પણ થઈ ગઈ. હવે એને કોઈ એક જગ્યા ઉપર મૂકી દે, બરાબર. પણ ધારો કે એ જગ્યા ઉપર ઉંદર હોય તો આપણા અહીંયા બી જનરલી અમુકના ઘરમાં ઉંદર હોય. હવે ધારો કે આપણે હમણાં કેરીની સિઝન ચાલે, ધારો કે કેરી ખુલ્લી મૂકી દીધી, સરસ મજાનો ખેડૂતે તો પાક તૈયાર કરી દીધો, પણ કેરી મૂકી દીધી તો ખુલ્લામાં ઉંદર આવીને તો એ કેરી ખાઈ જવાના. એક્ઝેક્ટલી એ જ રીતે પાક આપણો થઈ ગયો, પણ યોગ્ય રીતે જો સંગ્રહ ન કર્યો, એ પાકને ખુલ્લામાં મૂક્યો તો કાં તો સૂક્ષ્મજીવ, કાં તો કીટકને પણ નહીં ભૂલી શકાય, અને ઉંદર એ લોકો શું કરશે? પાકને નુકસાન પહોંચાડશે. આ પહેલી પોસિબિલિટી કે આ લોકો પણ એને નુકસાન પહોંચાડી શકે. બીજી વાત કઈ? સંગ્રહ માટેની. પહેલી વાતમાં ખ્યાલ આવી ગયો. હવે સંગ્રહ માટેની બીજી વાત વિદ્યાર્થી મિત્રો, ધારો કે તાજો કાપેલો પાક. ચોપડી વાળા એટલે પાઠ્યપુસ્તક વાળા એક બહુ સરસ વાક્ય લખેલું છે. શું લખેલું છે? તાજો કાપેલો પાક. તાજો કાપેલો પાક એટલે શું? હમણાં જ પાકની કાપણી કરી છે તો એવો તાજો પાકેલો કાપ છે. તાજો કાપેલો શું છે? આપણો પાક છે. હવે એ પાકને એવું કહેવામાં આવે કે સૂર્ય એટલે આપણા જે સૂરજ દાદા છે તેના તડકામાં સુકવવામાં આવે. જો વિદ્યાર્થી મિત્રો એટલે સૂરજ દાદાના તડકામાં ન સુકવવામાં આવે તો શું? કેમ સુકવવો જ પડે? વિજ્ઞાન ભણીએ એટલે પ્રશ્ન તો થવાના છે કે ભાઈ તાજો કાપેલો પાક છે, એ પાકમાંથી શું નીકળ્યા? અનાજના દાણા. એ અનાજના દાણાને શું કરવાના? સૂર્યપ્રકાશમાં સુકવવાના. જો ન સુકવીએ તો પહેલી વસ્તુ શું થશે ખબર? અહીંયા ધ્યાન આપજો. એક નવો શબ્દ લખેલો છે, બીજાંકુરણ ક્ષમતા. આ એક શબ્દ છે પાઠ્યપુસ્તક. હવે મને એમ કેવું કે ધારો કે ઘઉંનો પાક આખો રેડી થઈ ગયો, હવે બીજી વખત જ જો પાછો એ જે દાણા નીકળ્યા એ દાણાનો બી જો બીજ તરીકે જો ઉપયોગ કરવામાં આવે ને, હું શું કહેવા માંગુ તેમાં ખ્યાલ આવે તમને લોકોને? કે જે પાક રેડી થયો એ પાકમાંથી જે દાણા નીકળ્યા એ જ દાણાનો ઉપયોગ બીજી વખત બીજ તરીકે પણ કરવામાં આવે. ખ્યાલ આવે શું કહેવા માંગુ તેમાં? એનો બીજ તરીકે પણ ઉપયોગ કરવામાં આવે. પણ જો એને સૂર્યના તડકામાં સુકવવામાં ન આવે ને વિદ્યાર્થી મિત્રો, તો એને બીજી વખત જો આપણે જમીનમાં એની રોપણી કરીએ ને, તેમાંથી બીજાંકુરણ, બીજમાંથી છોડનું અંકુરણની ક્ષમતા રહેવાની નથી. એટલે એને આપણે શું કરવું પડે? બીજાંકુરણ ક્ષમતા ગુમાવી બેસે. એટલે આપણે એને શું કરવું પડે? સૂરજ દાદાના તડકાની અંદર આપણે એને શું કરવું પડે? સુકવવું પડે. ભેજ લાગેલો હોય થોડો ઘણો તો તે પણ સૂરજ દાદાના તડકાની અંદર આપણે સુકવીએ તો શું થશે? એ બધો ભેજ પણ જતો રહેશે. ખ્યાલ આવે તમને શું કહેવા માંગુ તેમાં? આપણે પણ જનરલી ઘરે એવું કરતા હોઈએ, ટેરેસ આપણી અગાસી ઉપર શું કરતા હોઈએ? સરસ મજાના ઘઉંને આપણે શું કરતા હોઈએ? સુકવી દેતા હોઈએ સૂરજ દાદાના તડકાની અંદર. હવે બીજું વિદ્યાર્થી મિત્રો કે ખેડૂત લોકો શું? તો ખેડૂત લોકોએ જો એનો સંગ્રહ કરવો હોય પાકનો, કે ચાલ ભાઈ હમણાં પાક એને રેડી કરી લીધો, પણ ધારો કે હજુ સુધી એનું વેચાણ થયું નથી, તો હવે ખેડૂતે તો સંગ્રહ કરવો પડે. તો ખેડૂત ક્યાં સંગ્રહ કરશે? પહેલા તો કોથળા લઈ લેશે. આપણા ઘરે પણ જનરલી કોથળા હોય, બરાબર. એ કોથળામાં સંગ્રહ કરશે.
કાં તો પછી પીપળામાં સંગ્રહ કરશે. કાં સંગ્રહ કરશે? પીપળામાં. અથવા તો વિદ્યાર્થી મિત્રો ખેડૂતો બીજો શામાં સંગ્રહ કરે ખબર? મોટી અનાજના એમ લોખંડની આવે. શું આવે? લોખંડના મોટા પાઇપ. પણ લોખંડના મોટા પાઇપની વિજ્ઞાનની ભાષામાં એને શું કહેવાશે ખબર? સાયલો. શું કહેવાશે? સાયલો. પાઠ્યપુસ્તકની અંદર પેજ નંબર 12 ઉપર તમને એકદમ ટોપ ઉપર આ સાયલોની તમને આખી આકૃતિ, આખો એક ફોટો બતાવેલો છે કે એટલા બધા ઊંચા હોય કે રસ્તા ઉપરથી બધી ગાડી પસાર થતી હોય ને તો પણ આપણને સાયલો શું થતી હોય? દેખાતી હોય. કાં તો પછી કોઠારમાં સંગ્રહ કરે. કોણ? ખેડૂત લોકો. હું શું કહેવા માંગુ તેમાં ખ્યાલ આવે દરેક વિદ્યાર્થી મિત્રોને? બીજું શામાં સંગ્રહ કરશે લોકો? કોઠારમાં સંગ્રહ કરશે. અથવા તો જંતુઓથી રક્ષણ આપવું હોય, બરાબર, એટલે આ બધી પોસિબિલિટી કીધી. કાં તો કા સંગ્રહ કરશે? કોથળામાં, કાં તો પછી લોખંડના પીપળામાં, કાં તો પછી મોટી મોટી સાયલોમાં, કાં તો પછી કોઠારમાં. આ રીતે સંગ્રહ કરશે. ઘરગથ્થુ વપરાશ માટે છે. આપણા બધા આપણા ઘરે શું કરતા હોય? ઘઉંને ભરાવતા હોય. આખા વર્ષ ચાલે તે માટેના ઘઉંને ભરાવતા હોય. તો વિદ્યાર્થી મિત્રો એના માટે શું હોય? આખું વર્ષ ચાલે તે ઘઉં ભરાવાના હોય તો મમ્મી શું કરે એનો સંગ્રહ કરવા માટે? કાં તો બોરેક્સનો પાવડર પેલો સફેદ કલરના ખોખામાં આવે એ રસાયણ. કાં તો અમુક લોકો શું કરે? લીમડાના પાંદડાને સૂકવી કરે અને લીમડાના પાંદડાને સૂકવીને શું કરે? પછી એની અંદર નાખી દે. એટલે બે પોસિબિલિટી ઘરગથ્થુ માટે. કાં તો રસાયણનો ઉપયોગ, કાં તો પછી લીમડાના પાંદડા સૂકવીને શું કરવામાં આવે? એના મૂકી દેવામાં આવે. કાં ઘઉંની અંદર કે જે આપણે અનાજ ભરવાનું હોય તેની અંદર. સમજ પડી? બસ આટલું જ છે સંગ્રહ. ખ્યાલ આવ્યો આટલામાં તમને લોકોને શું કહેવા માંગુ? તમે એટલે પહેલા શું યોગ્ય રીતે સંગ્રહ કરવો પડે. કેવી રીતે સંગ્રહ થાય? કાં તો ખેડૂત લોકો તમને કીધું તે પ્રમાણે સાયલોમાં, કોઠારમાં, પીપળામાં, કોથળામાં સંગ્રહ કરે. એનો ઘરગથ્થુ રીતે મેં તમને લોકોને કીધું. ઉંદર, તાપમાં એને મૂકવું પડે જેથી બીજાંકુરણ ક્ષમતા એની જળવાઈ રહે. બરાબર. નુકસાન શું થાય? કીટક, ઉંદર અને બીજા સૂક્ષ્મ જીવોને નષ્ટ કરે. બસ આટલું જ છે. સમજ પડી આટલા? વિદ્યાર્થી મિત્રો આપણને ખોરાક વનસ્પતિમાંથી મળે છે એ તો આપણે અત્યાર સુધીમાં શીખી ગયા. પણ વિદ્યાર્થી મિત્રો અમુક ખોરાક એવો પણ છે કે જે આપણને કોનામાંથી મળતો હોય છે? પ્રાણીમાંથી મળતો હોય છે. જેમ કે દૂધ. આપણે બધા પીએ છીએ દૂધ. એ દૂધ શું આપણને વનસ્પતિમાંથી મળે છે? ના. અયરું દૂધ કોનામાંથી મળે? ગાયમાંથી મળે, ભેંસમાંથી મળે, બકરીમાંથી મળે, ઊંટમાંથી, ઊંટડીમાંથી બને. પણ વિદ્યાર્થી મિત્રો જનરલી આપણે કોનો આ બે ગાય અને ભેંસના દૂધનો જ ઉપયોગ કરતા હોઈએ પીવા માટે. એટલે હવે આપણો ચેપ્ટરનો ફ્લો ચાર્ટ આખો પૂરો થયો ને એટલે લાસ્ટ ટોપિક કયો છે? આપણને ખોરાક હવે કોનામાંથી આપણે જોવાના? આપણે શું શીખવાના? અત્યાર સુધી શું શીખ્યા આપણે? કે ખોરાક આપણને વનસ્પતિમાંથી મળે એ આપણે શીખ્યા. પણ હવે આપણે શું શીખવાના? કે અમુક ખોરાક એવો પણ છે જે આપણને કોનામાંથી મળે છે? પ્રાણીમાંથી મળે છે. એટલે આપણા ચેપ્ટરનો લાસ્ટ ટોપિક પ્રાણીઓ દ્વારા ખોરાક. આપણા ચેપ્ટરનો લાસ્ટ ટોપિક કયો છે? પ્રાણીઓ દ્વારા ખોરાક. હવે આપણને એક કોષ્ટક આપવામાં આવેલો છે. આ કોષ્ટક આ ટોપિક છે લાસ્ટ ટોપિક. એના પછી તરત જ એક કોષ્ટક છે કે કયા ખોરાક પ્રાણીઓમાંથી મળે છે જેનો આપણે ખોરાક તરીકે ઉપયોગ કરીએ છીએ. વનસ્પતિમાંથી નહીં, કોનામાંથી? પ્રાણીમાંથી મળે. તો પહેલું દૂધ. હવે આપણે વર્ગખંડની અંદર હતા તો ચર્ચા કરીએ. હું તમને પૂછતો કે ચાલો વિદ્યાર્થી મિત્રો બોલો હવે બીજો કયો છે ખોરાક કે જે આપણને પ્રાણીમાંથી મળે? તો તમે મને તરત જ કહેશો માંસ. કેમ કે આપણે ઘણા બધા નોનવેજ પણ ખાતા હશે એટલે બીજો ટોપિક કયો આવશે? માંસ. હવે આપણે તો પછી આ ભારતમાં રહીએ એટલે ગમે તેનું માંસ તો નથી જ ખાતા. એટલે માંસમાં બીજો આપણે કોનો ઉપયોગ કરીએ? મરઘીના માંસનો ઉપયોગ કરીએ. બીજા કોનો માંસનો ઉપયોગ કરીએ? બકરીના માંસનો ઉપયોગ કરીએ. સમજ પડે તમને લોકોને? એટલે શું આવશે? બકરી અને મરઘી માંસ. આટલામાં ખ્યાલ આવ્યો તમને લોકોને? બીજું વિદ્યાર્થી મિત્રો બીજો એવી કઈ વસ્તુ? બીજો એવો હવે તમે મને કહો કે આ બે ખોરાક વનસ્પતિમાંથી મળે? નહીં મળે ને. કોનામાંથી મળે? પ્રાણીમાંથી. એટલે આપણો ટોપિક કયો? પ્રાણીઓ દ્વારા ખોરાક. ત્રીજો કયો છે એવો ખોરાક? ચર્ચા કરતે જો વર્ગખંડમાં. ત્રીજું કયું છે? ઈંડા. મળે? વનસ્પતિમાંથી મળે? ના. કોનામાંથી મળે? આપણને પ્રાણીમાંથી મળે. એટલે કોના હોય? એ પણ મરઘીના જ હોય. બીજું શું હોય? બતકના પણ ઈંડા હોય. એટલે મરઘી અને બતક. સમજ પડે આટલામાં વિદ્યાર્થીઓને? આ ત્રણ વસ્તુ છે. હજુ કોઈ એક ચોથી વસ્તુ કે પાઠ્યપુસ્તક તમે નજર નાખશો તો આપણને કેટલી વસ્તુ જોવા મળશે? 4. હવે બધાને ખબર જ છે કે પ્રોટીનનો ખજાનો એવું
ચોથો ખોરાક કયો છે? માછલી, ફિશ. મળે છે વનસ્પતિમાંથી? નથી મળતી ને. કોનામાંથી આપણે ખોરાક કોનામાંથી પ્રાપ્ત કરીએ? સીધો પ્રાણીમાંથી. એટલે ચોથા નંબર પર શું આવશે? માછલી. હવે ક્યાંથી પ્રાપ્ત થાય? એનો સ્ત્રોત કયો? ક્યાંથી પ્રાપ્ત થાય? તો વિવિધ પ્રકારની માછલી ખાઈએ, રોહુ, કટલા, એ બધી 9મા ધોરણમાં શીખશો તમે લોકો, બરાબર. એટલે એમાં શું આવશે? કે ભાઈ વિવિધ પ્રકારની માછલી. આટલામાં સમજ પડી વિદ્યાર્થી મિત્રો? એટલે આ ટોપિક આપણો કયો હતો? કે પ્રાણીઓ દ્વારા પણ આપણને ખોરાક મળે. દૂધ પ્રાણીઓ કયામાંથી મળે? તે માંસ, ઈંડા, માછલી. સમજ પડી આટલામાં તમને લોકોને વિદ્યાર્થી મિત્રો? હવે આ બધાને આપણે જો જોઈતું હોય, હવે ધારો કે મને માંસ જોઈતું હોય, તો શું જે માંસની દુકાન હોય, બરાબર, ચિકનની શોપ હોય, તે શું એ લોકો કોઈ પણ મરઘીને પકડીને લઈ આવે ને કાપી કાઢે? એવું તો નહીં કરતા હોય ને. પછી ધારો કે દૂધ છે, તો શું કોઈ પણ રસ્તા પર ચાલતી ગાય હોય તેનામાંથી દૂધ કાઢી નાખે? ના ને. શું કરે એ લોકો? આ બધાને યોગ્ય જગ્યા ઉપર રાખે, રહેઠાણમાં રાખે, એ લોકોની આજુબાજુ સાફ સફાઈ રાખે, યોગ્ય રીતે એ લોકોની દેખરેખ રાખે, એ લોકોની કાળજી રાખે. ઇન શોર્ટલી એ લોકોનું પાલન પોષણ કરે. સમજ પડે તમને લોકોને? એટલે આ બધાને જો આપણે આ ખોરાક જો આપણને જોઈતો હોય, તો આ બધાનું આપણે શું કરવું પડે? યોગ્ય રીતે દેખરેખ રાખવી પડે. અને એને વિજ્ઞાનની ભાષામાં શું કહેવાશે? પશુપાલન કહેવાશે. શું કહેવાશે? પશુપાલન. કે ભાઈ એવો ખોરાક કે જે પ્રાણીઓમાંથી મળતો હોય, તો એ પ્રાણીને શું કરવું પડે? યોગ્ય રીતે દેખરેખ રાખવી પડે, કાળજી રાખવી પડે. તો તેને શું કહેવામાં આવે છે? પશુપાલન કહેવામાં આવે છે. સમજ પડી? આ લાસ્ટ વ્યાખ્યા આપેલી છે પશુપાલન. કેટલો સરસ ટોપિક છે કે પ્રાણીઓમાંથી ખોરાક મળે, એ પ્રાણીની આપણે દેખરેખ કાળજી રાખવી પડે, તેને શું કહેવાય? પશુપાલન કહેવાય. બીજું શું શીખી ગયા? સંગ્રહ શીખી ગયા કે કેવી રીતે સંગ્રહ કરવાનો. એટલે આની સાથે આપણો પહેલો પાઠ કેવો થઈ ગયો? વિધિ વિધાન રીતે પૂરો થઈ ગયો. વાર લાગી, પણ મને એટલો તો વિશ્વાસ છે કે મારા બધા બાળકોને આમાં સમજ પડી જશે. કોઈ વિદ્યાર્થીઓ ક્લાસમાં નવી સૂચના કે પાઠ પૂરો થયો ને એટલે સ્વાધ્યાય ને આ પાઠને લગતા નાના સવાલ તો મેં તમને PDF ફાઇલમાં મોકલેલા જ છે, પણ હવે મોટા સવાલ જવાબ ને સ્વાધ્યાય હું તમને PDF ફાઇલની અંદર મોકલી આપીશ. કે 14 દિવસનું વેકેશન ના આવે, કે આજે આપણો સાયન્સનો છેલ્લો લેક્ચર છે, એટલે 14 દિવસના વેકેશનમાં શું કરશો, બરાબર. એટલે આ તમને હું આ કોષ્ટક પણ PDF ફાઇલમાં મોકલી આપીશ, અને નાના સવાલ, સ્વાધ્યાય અને મોટા સવાલ પણ મોકલી આપીશ. એટલે તમે બધા એ ધ્યાનથી પહેલા વાંચી જજો અને પછી નોટબુકમાં લખી દેજો. ની સમજ પડે તો ચિંતા ના કરતા, આપણે ભેગા થઈશું શાળામાં, ત્યારે બધા તમારા પ્રશ્નોનો હું તમને જવાબ આપીશ. એટલે એક નોટમાં તમારા પ્રશ્ન લખી આપીશ. આ વાતમાં ખબર પડી વિદ્યાર્થી મિત્રો? ચાલો તો લાસ્ટમાં સ્ટે હોમ એન્ડ સ્ટે સેફ.